નમસ્કાર દોસ્તો, આજના વિડીયોમાં આપણે જઈશું પ્રસિદ્ધ તીર્થધામ એવા બજરંગદાસ બાપાના પગદાણા ધામની મુલાકાતે. આ વિડીયોમાં હું તમને મંદિરના દર્શન કરાવીશ, સાથે જ બજરંગદાસ બાપાની સમાધિના દર્શન કરાવીશ. ઉપરાંત ભાવિકો માટે રહેવા તેમજ જમવાની સુવિધા આ મંદિરમાં કેવી છે તેની પણ જાણકારી હું તમને આપીશ. તો બગદાણા જતા પહેલા આ વિડીયોને પૂરો જોઈ લેજો. દોસ્તો, અત્યારે આપણે આવી પહોંચ્યા છીએ બગદાણા ધામના મુખ્ય પ્રવેશ દ્વારની પાસે. બગદાણા અમદાવાદથી અંદાજે 250, રાજકોટથી 190 અને ભાવનગરથી માત્ર 80 કિલોમીટરના અંતરે આવેલું છે. જ્યારે તમે બગદાણા મંદિરના મુખ્ય પ્રવેશ દ્વારથી અંદર એન્ટર થશો એટલે તમને સામે જ દેખાશે શ્વેત એટલે કે સફેદ કલરનું આ વિરાટકાય અને વિશાળ બજરંગદાસ બાપાનું મંદિર. પહેલી જ નજરે જોઈને કોઈને પણ ગમી જાય તેવું આ મંદિર બે માળનું છે. નીચે છે બજરંગદાસ બાપાની પાવનકારી પ્રતિમા, જ્યારે ઉપરના ભાગમાં છે સીતારામની પાવનકારી પ્રતિમા. તો અત્યારે આપણે આવી ગયા છીએ પ્રસિદ્ધ તીર્થધામ એવા બગદાણા બાપા સીતારામના ધામમાં. મંદિરના પ્રિમાઇસિસની વાત કરીએ તો પણ તે ઘણું બધું વિશાળ છે. આ જુઓ તમે, આ મુખ્ય મંદિરનું પરિસર છે, આ મેઇન મંદિર છે, પરિસર તમે જુઓ ઘણું બધું મોટું છે. તહેવાર વખતે જો તમે અહીંયા આવશો તો તમને અહીંયા પગ મૂકવાની પણ જગ્યા નહીં મળે. તો સૌ પ્રથમ આપણે બજરંગદાસ બાપાના દર્શન કરીશું, સાથે જ તેમનો થોડો ઇતિહાસ પણ હું તમને જણાવીશ. દોસ્તો, એવું કહેવાય છે કે 1906માં બજરંગદાસ બાપાનો જન્મ એક રામાનંદી સાધુના ઘરે થયો હતો. બાળપણનું તેમનું નામ હતું ભક્તિરામ. તેઓ બાળપણથી જ ભગવાન રામની પૂજા અર્ચના કરતા હતા. એવું કહેવાય છે કે માત્ર 2 ધોરણ સુધી જ ભણ્યા બાદ તેમણે 11 વર્ષની ઉંમરે ખાખીની જમાતના તેમના ગુરુ સીતારામ બાપુ પાસેથી દીક્ષા લીધી અને તેઓ સંત બની ગયા, સમાધિમાં લીન થઈ ગયા. તેમના ગુરુએ જ બાળ ભક્તિરામને નવું નામ આપ્યું, બજરંગી. બાદમાં તેઓ જાણીતા બન્યા બજરંગદાસ બાપાના નામથી. એવું કહેવાય છે કે આખા ભારતમાં ભ્રમણ કર્યા બાદ આખરે 1941માં બજરંગદાસ બાપા આ બગદાણા ગામમાં આવ્યા હતા, જ્યાં તેમણે આ આશ્રમની સ્થાપના કરી હતી. ત્યારબાદથી લઈ અને આજીવન તેઓ આ જ જગ્યાએ રહ્યા. જ્યારે આપણે આ મંદિરના મુખ્ય ગર્ભગૃહમાં પ્રવેશ કરીએ છીએ ત્યારે સામે જ દેખાય છે બજરંગદાસ બાપાની આ પ્રતિમા. કોઈ પણ ભાવિક જ્યારે પહેલી વખત બાપાની પ્રતિમાના દર્શન કરે છે તો તે બની જાય છે ધન્ય. આખા મંદિરને તમે ધ્યાનથી નિહાળશો તો તમને એક અદ્ભુત સ્થાપત્યના દર્શન થશે. સફેદ કલરના આરસ પહાડના આ મંદિરને જોઈને કોઈને પણ આ મંદિર ગમી જાય તેવું છે. તો હવે આપણે મંદિરના ઉપર ભાગમાં જઈશું અને રામ સીતાની પ્રતિમાના પણ દર્શન કરીશું. દોસ્તો, મુખ્ય મંદિરની બાજુમાં જ બીજું એક નાનું પણ મંદિર છે કે જ્યાં બજરંગદાસ બાપાની એક તસવીરની પૂજા અર્ચના થાય છે. મંદિરના પરિસરમાં બજરંગદાસ બાપાની સમાધિ પણ બનાવવામાં આવી છે. તો ચાલો પહેલા ત્યાં દર્શન કરી લઈએ. સામે વ્હાઈટ કલરનું દેખાય છે બજરંગદાસ બાપાનું સમાધિ સ્થળ, તો ચાલો હવે એ પણ જોઈએ. રોજ સવારે અને સાંજે આ મંદિરમાં મહાઆરતી કરવામાં આવે છે. તો અત્યારે આરતીનો સમય થઈ ગયો છે, તો પહેલા આપણે આરતીનો લાભ લઈએ. દોસ્તો, બગદાણા ધામ ઓળખાય છે પોતાના વિશાળ અન્નક્ષેત્ર માટે. તો હવે આપણે જઈશું એ અન્નક્ષેત્રમાં અને મહાપ્રસાદી લઈશું. તો દોસ્તો, અહીંયા ભાવિકોને જમવા માટે એક વિશાળ જગ્યાનું નિર્માણ કરવામાં આવ્યું છે, જ્યાં એક સાથે
હજારો ભાવિકો પ્રસાદ લઈ શકે છે. જ્યારે ગુરુ પૂર્ણિમા હોય અથવા તો ખાસ તહેવારો હોય ત્યારે આખી જગ્યા ભક્તોથી ભરાઈ જાય છે. બારે મહિના અને ચોવીસેય કલાક આ મંદિરમાં અન્નક્ષેત્ર ધમધમતું રહે છે. તમે કોઈ પણ સમયે જશો તો તમને ભોજન મળી જશે. અહીંયા ભાવિકો પાસેથી એક પણ રૂપિયો લીધા વિના શાક રોટલી, દાળ ભાત, લાડવા, ગાંઠિયા, દૂધ, ખીચડી કઢી જેવી વસ્તુઓ આપવામાં આવે છે. બગદાણાના અન્નક્ષેત્ર વિશે એવું કહેવાય છે કે આ જગ્યામાં ક્યારેય પણ અન્ન ખૂટતું નથી. દાન ક્યાંથી આવે છે, ક્યારે આવે છે તે કોઈને ખબર નથી, પરંતુ ભક્તો અહીંયા દાન આપતા રહે છે અને તેના માધ્યમથી આ મંદિર લોકોની સેવા કરતું રહે છે. તો આ તરફ છે ભોજનશાળા અને બીજી તરફ છે ગોપાલ ગ્રામ અને આ બાજુ છે નંદીગ્રામ. આ ગોપાલ ગામ અને નંદીગ્રામ જે છે તે ભાવિકોને રહેવા માટેની જગ્યા છે. બાકી આ બાજુ છે ભોજનશાળા અને જમીન તરફ તમે તરફ ડાયરેક્ટ આ તરફ આવી શકો છો. તો આ આખું પ્રિમાઇસિસ જે છે તે છે ભાવિકોને રહેવા માટેની જગ્યા. આવી અલગ અલગ ત્રણ જે છે તે જગ્યાઓ છે કે જ્યાં કોમન હોલ છે અને રૂમ પણ છે. જો તમારી મોટી ફેમિલી હશે તો તમને રૂમ આપવામાં આવશે. અહીંયા રહેવા માટેની કોઈ પણ ફી એટલે કે પૈસા તમારે ચૂકવવાના નથી. ફ્રીમાં વિનામૂલ્યે ભાવિકો માટે આ સુવિધા છે. અનેક રૂમો અને કોમન હોલ્સ છે એટલે ઘણા બધા ભાવિકો આવ્યા હોય તો પણ કોઈ વાંધો ના આવે. સામે જે તમે બિલ્ડિંગ જોઈ રહ્યા છો તેના ઉપરના ભાગમાં રૂમ છે. મોટી ફેમિલી હોય તો તમને રૂમ આપી દેવામાં આવે છે. અને ખાસ વાત એ છે કે આના માટે તમારે કોઈ કાગળ આપવાની કે પછી નોંધણી કરવાની પણ જરૂર નથી. અહીં આવો, કોઈ એક વ્યક્તિ હશે જે તમને બેઝિક માહિતી પૂછશે અને તમને વ્યવસ્થા કરી આપશે. જો તો તહેવારો દરમિયાન તમે આવતા હોય તો કદાચ રહેવાની મુશ્કેલી ઊભી થઈ શકે છે, છતાં પણ તમને કોમન હોલ તો મળી જ જશે. દોસ્તો, મને આશા છે કે બજરંગદાસ બાપાના બગદાણા ધામનો આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો, કોમેન્ટમાં જય બજરંગદાસ બાપા અથવા તો બાપા સીતારામ જરૂર લખજો. અને આવા જ વિડીયો આગળ પણ જોવા માટે મારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જય જય ગરવી ગુજરાત. જય હિન્દ.